બાપ તો ક્યાં આવી ગયા હતા અહીંયા મોરબીની જગ્યા માથે 9-10 વર્ષની 12 વર્ષની ઉંમર છે નહીં માં નહીં બાપ નહીં કાકા નહીં કુટુંબ લાગે મારા દાદા રૂપાની દીદી સમય એક એવો હતો ને આ વસ્તી એકલી બની જૂની જગત જોવો તો બરાબર જે અમારે હામદ બાબા જેમના દીકરા હરકા દાદા દીકરા હતા લક્ષ્મણ દાદા અમારે હામદ બાપા એક ફેર સમજો ભગવો પહેરી ભગવા રંગી નાખ્યા હતા પસા 60 વર્ષની ઉંમર થઈ ગઈ હતી શેર માટીની ખોઈ નથી પણ છેવટે ભાઈનો દીકરો ખોરે બેહાડ્યો હતો ને એને ભૂવા પાણી દઈ દીધી નવા જૂનાની વાત કરું છું હવે મારે ભૂવાઈ કરવી નથી હવે તો આ ભગવા રંગાવી ભગવો ફેરીને જગતમાં લીલું જવું છે નવા જૂનાની જગ્યામાંથી દેવી બોલી હતી વારો કોઈ પાસો વારો મારા હામતિયાને કોઈ પાસો એ વારો વાળો વાળો મારા હામતિયાને કોઈ પાસો વાળો મારી અમારેથી પાસો ન વરે એટલે તું પાસો વાય શું કામ જાય છે તો તને ખબર ટૂંકમાં વાત કરું તઈ નવા જૂનાની જગ્યા માથે મારા દાદા રૂપવાની દેવી મારા દાદા ખોડવાની દેવી બોલી મારા હામતિયા રેવા દે ઓસિયારો ટપોરો ઓસિયારું આહુરું હાઈ ઠાઠ વર્ષની વાત વીતી ગયા છે એક દીકરો દઉં ને એક દીકરા વાળા ને 100 રૂપિયા મોડી વાળા ને એક લાઈને બે દીકરાને દીકરી દઉં આજ મને આમ જો ઉભરો આવે છે મને પ્રેમ આવે છે એનું નામ પ્રેમલો અને બીજો મારો હરખનો દીધેલો જેનું નામ હરખો અને મારા હામતિયા
એમાં જે અમારે હરખા બાપાના દીકરા અમારે લખમણ બાપા રાહુલભાઈ શું વાત કરી આ તો અત્યારે આમ જો સુખનો સૂરજ ઉઈ ગયો છે સમય એક દી એવો હતો માથે અણકરી આવી હતી ને મેરી દેવી સમય એવો આવ્યો માથે અણકરી આવી અંધાર કોરડીની માલિકા આ પહોડાને જેની પૂર્યા ને કોઈ ન મળ્યો સમય આજે યાદ આવે છે ને આ પહોડાના હૈયા હાથ નથી દેતા મારા બાપ લખમણીયાના પહોડા આધાર કોરડીમાં આ જીના જીના બસલા ધૂળમાં માથા પસાર થતા હો પેલા નો આવે ને તો કોઈ સાના રાખવાય નો આવે અંધાર કોટડીની માલિકા આ યમુડો આ રમેશીઓ આ પ્રતાપીઓ આ જગદીશીઓ પરવીણીઓ અને દીપકીઓ અંધાર કોટડીમાં રોતા હતા અહીંયા ઘરે ઝૂંપડે દીકરીઓ આ પહોળા ઘરના માણા રોતા હતા અરે અમારો માળો લીખાઈ ગયો નો સાંભળે પહોળા અહીંયા બાપના મોઢા જોવા હાટું થઈ આવજો આ પહોળા તલકતા હતા આજ ગરીબ નો કણુકો તો જમવા આવી છો નો આવડા છે નો આવડા તઈ દેવી આવી હતી સોજી ભુવા મારા હેમુડા મારા રમેશિયા તમારી કીધી કરી દઈશ તમારો વગર નાણાનો વકીલ બની જાય પણ કાલ મારી ખોડવાની દેવીની કીધી થાય હો તો એ તમારા મનની નો હાલે કેવડો તારા માથે ભાવ છે શું જાણે આ ગોપાલીઓ તારા માથે કેવડો હરખ છે એ તું જાણે આમ જો મળી આ પહોળા જો
તારી વાડીના ફૂલડા છે મળી ફૂલડાઓ કુંજળી ઘોડે આજ મસલાની ખબર લેવાની છે તો એ વગર નાનાનો વકીલ બની જેલુના તાળા તોડ્યા તો એ કીધું મારા હેમુડા મારા રમેશિયા આય મને નવા જૂનાની જગ્યા માથે મારા લખમણીયાની બોલી નો મને નણું કો ખવડા હમણે મારા હેમુડા મારા રમેશિયા મારા લખમણીયાના પહોળા મારા લખમણીયાની બોલીનો અને મારો લખમણીયો બની નવા જૂનાની જગ્યા માથે આવો મારી લખમણીયાની બોલી મને સાંભળી છે પણ ભાઈ દીવી જમાડવા હાટો ભાઈઓ પાયે રોવે સગા પાયે રોવે મારી નાક પાયે રોવે તો કોઈ આવું નતું જોયું હમણે ભલા મારા દિવ્ય બોલી મારી નવા જૂનાની પણ સંદર્ભા વગર સરી વગર પ્યાલા વગર દેવી જમાડવી કેમ જઈએ નો મળે ને તઈએ કોઈ નો મળે હો અહીંયા ભુવાને આપડિયાને વિચારજો બસ ને મળી કોઈ વસ્તી દેવીની રાહ જોવે પણ એક દી મારા દાદા રૂપાની દેવી અમારા બાપ લખમણીયાની વસ્તીની રાહ જોઈને બેઠી હાલો મારી વસ્તી મારી લખમણીયાની વસ્તીની વાત જોઈ આપણે તઈ જગ્યા માથે બોલી દી જ્યાં મારી વસ્તી મારા હિમડો મારા રમલો કદાચ હાલતો થા અને ડુંગરની ધાર માથે ચાલતો રૂપલાની દેવી જો અહીંયા નો આવું દાદા રૂપાની દેવી દાદા ખોડાની દેવી જો મારી વસ્તી ના બેટા જો આહુડે જો નો આવી આવું તેરી મને દાદા રૂપાની દેવી મને હમણે ભાઈ રાહુલ આપણે કહેતો તો ભાઈ સમયની રાહ જોઈને બેઠો એલા દેવી કાયમ નો રોવડાવે ભાઈ
એને દયા આવશે ને આ હુંડા તો ઈ લૂસ મારી નાય દુઃખ કેને કહેવાય કોક એવા દુખિયા માણા એમનું રૂવા સામે આવે ને કોક દી કેને પૂછો તો ખબર પડે આ દિનેશિયાને સજી ભુવા સમય એવો હતો ને એક એક ઘરની માલિકાથી આમ જો તંત્ર નામી એક હારે માં હોય ગઈ બાપ ગયો ગયો ચીના ચીના બસલા આપજો શેરિયા શેરિયા રોટલા ના બિટકા ઉગલાવી મરી નાખી શેરીએ શેરીએ દેડીએ દેડીએ રોટલા ના બિટકા ઉગરાવી આ પહોળા હવે પેટ ભર્યા છે એવા સમયમાં ઓરતો તમારા બાપ પાલવની દેવી નડે માવઈ ગઈ બાપ ગયો ગયો और મને એવું લાગે કે મારા બાપ પાલવની દેવી અમને છોડી તુંય વઈ ગઈ ને અરે મારા દીકરા બાપ ગયો છે માવઈ ગઈ હું પાલવની દેવી નથી ગઈ પાલવની દેવી નથી ગઈ અને બેટા તમારા ગરીબ ઝૂંપડાની જો માયા મેલી જો શેઠી જાવ ને અને જો તમારું ઝૂંપડું રહ્યું જો રેઠું મેલું ને તેની મને દાદા પાલવ ગરીબની દેવીને મને ખોજ લાગી જાય હો મારા બાપ લખોણિયાની વસ્તીનો મોટી કણુભાઈ મારા દાદા ખોડવાની દેવીને ખવડાવવા બેઠી છો કલમ તો તારી છે મારા બાપ પાલવની દેવી ખોટ ખાતી નહીં ખોટ ખાતી નહીં બેટા તો સંદર્ભે લેખ નો લખાવી દઉં જો જો બહુડા રોવે છે આમ છે જો મારું નાકનું નાડું લૂટાઈ ગયું ક્યાં ગઈ મારી પારકરી ક્યાં ગઈ મારા રાહુલિયા શું મને પારકરી માથે વર્તા કરો નહીં છે જરૂર દુનિયા પાલવાની દેવી પારકરી આજ કદાચ આ સમયે તમારા આહુડા પડે છે ને પણ બેટા જો એક એક આહુડાનો તો હિસાબ ન કરી દઉં અને એક દી જો સાના રાખી અને બેટા જો લાડ ન લડાવી દઉં
પાલવની પણ ભાઈ સત્ય હાથ તો કસોટી બેઠવી પડે. અમારા બાપા બેઠા છે આવી જ ઉંમર રહી છે પાલવ બાપાની. પેલી વરણા વાળ 70 વર્ષની ઉંમર. પિતાંબર નંદવણા અણખો કર્યો અને સમતી દીવીએ જેથી મારા બાપ પાલવ સામે લાગ માંડ્યો છે. ડાકડા વાગે છે, ઘુંઘરું વાગે છે, મારી નાચ આનંદ કરે છે. અને હવા હો વાદીને આવી અને વાદ માંડ્યો પાલવા દેખાડ ને તારી દીવી બતાવને. અરે હવે તમારા બાપ ખોડવાની દેવીને જમવાની વેળા થતી આવે છે. અને આ સમયે મારા દાદા પાલવની દેવીને ટપોરો મારે અને કદાચ મારી નાચ તે બોલાવે અને બેટા એક ફેરે બોલાવે જો બત્રી ખાવાનો જવાબ ન આપી દઉં અને મારી બહેનને જો હોળાના મૂડે જમાડી અને એક કણુકાના તો સહસ્ર કણુકાનું નામું ન ભીડાવું ને તેથી મને પાલવની દેવીની મને ખોટ લાગી જાય. અરે એ આ મદાર તો તારા માથે છે હો મારા બાપ પાલવની દેવી. સો ઘડીયું જાબર ખલેતી નહીં, સો ઘડીયું જાબરા નહીં જન ભી રેતી. મારા એમુડા મારા રમેશિયા શું મને પાલવની દેવી મને ટપોરા મારો. મારી ભાઈ આમો ભાવ રાખો. મારા દાદા રૂપાની દેવી આમો તાર રાખો. અને જો પાલવની દેવી બેટા તો સોગડી જો કાંડેથી વેગરી જવા દો અને એક કણુકાનો તો સહસ્ત્ર કણુકાનો હિસાબ ન દેવડાવું ને તેની મને દાદા પાલવની દેવીની મને ખોટ લાગી જાય. આપણે જાગતી જોતુની જમનારી દુધિયાની ઉતડી લાકલી ના ટપોરાની દેવી મારી પાર કરી. જાગતું મહાણીઓ આવે અને કોઈ રાવા જાગે, કોઈ મેખા જાગે. મને દુધિયા પાલવાની દેવી મને પાર કરીને ખાલી હાથ તો કરજો. અને જો હવા વેતી નાગની બની જો આવીને ઉભી ન રહું ને એ તરી મને દાદા પાલવની દેવી મને પાર કરીને ખોજ લાગી જાય. જહો જહો એ વાદી રે વા